મારી ચેનલ ઓલ હેલ્પ ગુરુજીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। તમે મારી ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે જો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી હશે તો હું જ્યારે પણ નવો વિડીયો મૂકીશ ત્યારે તમને એની નોટિફિકેશન મળી જશે અને તમે વિડીયો તરત જોઈ શકશો। તો સબસ્ક્રાઇબ બટન જે છે તમે વિડીયો જોતા હશો ત્યાં નીચે લાલ કલરનું હશે, જેને સબસ્ક્રાઇબ કરી હશે એને લાલ નહીં હોય, પણ જેને સબસ્ક્રાઇબ નહીં કરી હોય એના માટે લાલ કલરનું બટન હશે, એને દબાવવાનું રહેશે। તો આવો જોઈએ આપણે માઇક્રોસોફ્ટ એક્સેલ સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ। આ પહેલાં પણ મેં માઇક્રોસોફ્ટ એક્સેલના 2 વિડીયો બનાવ્યા હતા, આ ત્રીજો વિડીયો છે। તો આ પહેલાં આપણે ઘણું બધું શીખ્યા હતા, રો છે, સેલ છે, વર્કશીટ છે, નવી શીટ કઈ રીતે એડ કરવી, ડિલીટ કરવી। આ ઉપરાંત અહીં આપેલું છે ઓફિસ બટન, ન્યૂ, ઓપન, સેવ વગેરે વિશે શીખ્યા હતા। તો આજે પણ આપણે એ જ રીતે એક આજે હોમ મેનુ છે, આ હોમ મેનુનો પરિચય મેળવીશું। તો હોમ મેનુમાં સૌથી પહેલાં અહીંયા પેસ્ટ છે, તો પેસ્ટમાં આપણે કોપી એઝ અ પિક્ચર, તો એનો બહુ ઉપયોગ નથી। કટનો જોઈએ તો કોઈ પણ માહિતી લખેલી હોય એ આપણે કટ કરવી હોય તો એના માટે ઉપયોગ કરીએ છીએ। કોપી તો કોઈ પણ માહિતીને કોપી કરવી હોય, કટનું જોઈએ તો અહીંયા આપણે ડાયસ કોડ છે અને કટ આપીશું, તો અહીંયા જો ડાયસ કોડ લખેલું છે ત્યાં મેં કટ આપ્યું ને, ત્યાં આપણે એક ચોરસ આવી રહ્યું છે અને એકદમ આમ ઝબકારા મારતું હોય એવું ચોરસ ફરતું હોય એવું લાગે છે, એનો મતલબ એ સિલેક્શન થઈ ગયું છે કટ માટે। હવે એને મારે નીચે મૂકવું છે, અહીંયા 5 નંબરની રોમાં મૂકવું છે, તો ત્યાં હું પેસ્ટ કરીશ। તો પેસ્ટ માટે તમારે શોર્ટકટ યાદ રાખવાનું છે, Ctrl+V, ત્યાં આવી જશે। જો તો 2 શોર્ટકટ અહીંયા આપણે વાપરી શકીએ છીએ। કટનો Ctrl+X છે, CTRL, Ctrl+X એટલે કટ કરવા માટે, અને CTRL Ctrl+V પેસ્ટ કરવા માટે, અને જોડે જોડે બીજું પણ લઈએ Ctrl+C એટલે કોઈ પણ માહિતીને કોપી કરવા માટે। તો 3 વસ્તુ અહીંયા આપેલી છે, કટ, કોપી। ધારો કે આધાર નંબર અહીંયા લખેલો છે અને એવો ને એવો આપણે બીજી જગ્યાએ જોઈએ છીએ તો કંટ્રોલ તમારે દબાવી રાખવાનું છે અને સી દબાવવાનો છે, એનો મતલબ કે કોપી થઈ ગયું છે। જો ચોરસ પાછું ફરવા લાગ્યું છે, અને બાજુમાં જ આપણે F કોલમમાં અહીંયા મૂકવો છે, તો એ F કોલમને પહેલાં સિલેક્ટ કરવાની છે। F કોલમ સિલેક્ટ કર્યા બાદ કંટ્રોલ દબાવી રાખવાનું છે કંટ્રોલને, અને ત્યારબાદ V દબાવવાનો છે અને મૂકી દેવાનું છે। એવું ને એવું એક જગ્યાએ લખેલું હોય તેવું લખાણ આપણે બીજી જગ્યાએ મૂકવું હોય, ઘણી બધી એવી માહિતી હોય, આપણે વિદ્યાર્થીઓના નામ લખેલા હોય કે ડાયસ કોડ લખેલા હોય, આધાર નંબર લખેલા હોય, કે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા હોય તો આખી માહિતી ફરીથી ટાઈપ ના કરવી માટે એટલા માટે આ એક્સેલ દ્વારા, માઇક્રોસોફ્ટ ઓફિસ દ્વારા એક સરસ મજાના શોર્ટકટ આપેલા છે, જે 3 મેં અહીંયા લખેલા છે, Ctrl+C, Ctrl+V અને Ctrl+X। Ctrl+C એટલે કોપી કરવી, કોઈ પણ માહિતીને જેમને તેમ કોપી કરી અને બીજી જગ્યાએ મૂકવી। મૂકવા માટે પેસ્ટનો ઉપયોગ થાય છે, પેસ્ટ એટલે Ctrl+V, કોઈ પણ માહિતી છે એને આપણે કોઈ પણ જગ્યાએ પેસ્ટ કરવી હોય, Ctrl+C કર્યા બાદ એ થઈ શકે છે। અને Ctrl+X એટલે કટ કરવી, CUT, કટ, કાપવું આપણે કહીએ। કોઈ પણ મૂળ જગ્યાએથી માહિતીને લઈ ત્યાંથી દૂર કરી અને બીજી જગ્યાએ મૂકવી એટલે કટ, સાવ દૂર કરી અને મૂકવી। જ્યારે કોપીમાં તો ત્યાં તો રહેશે જ, પણ એવી માહિતી બીજી જગ્યાએ પણ તમે કોપી કરી શકશો। જેમ કે આપણે અહીંયા નેમ લખેલું છે, 2 સમજીએ। હવે Ctrl+X આપું છું અને અહીંયા 5 નંબરમાં એને Ctrl+V આપ્યું, જો શું થયું, અહીંયાથી નેમ દૂર થઈ ગયું અને અહીંયા આખું એ આવી ગયું, એનો મતલબ આખો માહિતી દૂર કરી અને બીજી જગ્યાએ મૂકવા માટે Ctrl+X અને Ctrl+V એ શોર્ટકટનો ઉપયોગ કરીશું। જ્યારે કોઈ પણ એક જગ્યાએ માહિતી છે એના જેવી માહિતી બીજી જગ્યાએ લખવી છે, છાપવી છે, પ્રિન્ટ કરવી છે, આપણે Ctrl+C દબાવ્યા બાદ પછી અહીંયા આપણે Ctrl+V દબાવીશું। જો નંબર તો અહીંયા લખેલું જ હતું, અહીંયા એવું ને એવું અહીંયા લખાઈ ગયું। તો ઘણું બધું કામ છે, આ 3 શોર્ટકટથી સરળ થઈ જતું હોય છે। તો ખાસ તમે યાદ રાખજો મિત્રો, Ctrl+C નો ઉપયોગ, Ctrl+V નો ઉપયોગ, Ctrl+X નો ઉપયોગ। ઘણી વખત આપણે શાળામાં પત્રકો તૈયાર કરવાના થશે ત્યારે આ 3 કીનો ઉપયોગ કરવો પડશે, અને કરજો જ। જેટલો આ કીનો ઉપયોગ કરીશું એટલે આપણી સ્પીડ પણ વધારે આવશે, કારણ કે અહીંયા આપણે મેનુમાં જોયું હતું કટ, કોપી, તો અહીંયા સિલેક્ટ કરી અને માહિતીને ઓલું કરીશું તો થોડીક સમયમાં પણ એનો વ્યય થશે, અને કદાચ સીધું જ આપણી પાસે કીબોર્ડ હોય તો કંટ્રોલમાં સીધું Ctrl+C કરી અને Ctrl+V અથવા તો Ctrl+X કરી અને Ctrl
વી એવી રીતે કરે છે. ઘણું બધું આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું હોય, ધારો કે આ 2 કોલમનું મારે લઈ જવું છે, તો પહેલાં જે કોલમથી તમારે લઈ જવાનું હોય, જે રોમાંથી તમારે માહિતી લઈ જવાની હોય ત્યાં સિલેક્ટ કરવાનું છે. અહીંયા મેં સિલેક્ટ કર્યું એટલે કંટ્રોલ એક્સમાં અત્યારે મારું જે બોક્સ છે એ દેખાડી રહ્યું છે, સેલ જે છે તે દેખાડી રહ્યો છે. તો એને હું આ બધી જ કટ, કોપી, પેસ્ટ ને કંટ્રોલ+X, કંટ્રોલ+V, કંટ્રોલ+C ને બધું લખેલું છે, બધું લઈ જવું છે. તો બધું સિલેક્ટ કરવાનું છે તમારે. એના માટે માઉસની લેફ્ટ કી બટન અથવા તો લેપટોપ હોય તો લેપટોપની લેફ્ટ ડાબી બાજુની જે કી હોય એ દબાવી રાખવાની છે. અને ત્યારબાદ વચ્ચે જે માઉસમાં છે વચ્ચેનું એને તમારે ફેરવવાનું છે ધીરે ધીરે. આમાં જે ખાના લેવા હોય એ ખાનામાં ફેરવતું જવાનું છે. જો કાળું બોક્સ છે એ 6 ખાનામાં આવી ગયું છે, એનો મતલબ કે સિલેક્ટ થઈ ગયું છે. આને સિલેક્શન પ્રોસેસ કહેવાય, એ ડ્રેગ કરી કહેવાય. ડ્રેગ કરવાનું છે આપણે માઉસ ખસેડીએ ને દબાવીને. તો આ વસ્તુ કર્યા બાદ એને કંટ્રોલ આપણે C આપીશું એટલે દેખાડશે. જો બોક્સ ઝગમગ થવા લાગે, તમે સ્ક્રીનમાં જોઈ શકતા હશો. તો એ બોક્સ એ આખું સિલેક્ટ થઈ ગયું છે. હવે ધારો કે હું અહીંયા એમ છે, જો એમ છે ત્યાં મૂકું છું, કંટ્રોલ V આપીશ, કંટ્રોલ ને V. જો આ જે માહિતી હતી એ આખી અહીંયા છપાઈ ગઈ છે. હજુ બોક્સ ચાલુ છે તો હજુ પણ તમે અહીંયા કોપી કરી શકો. કંટ્રોલ V, કંટ્રોલ V, જ્યાં પણ મૂકવી હોય ત્યાં કંટ્રોલ V જ આપવાનું. બસ ખૂબ જ સરળતાથી, ખૂબ જ ઝડપથી તમે ઉપયોગ કરી શકશો. જો કંટ્રોલ V અને કંટ્રોલ X કરશો તો અહીંયા મેં કંટ્રોલ X આપ્યું, અહીંયા સિલેક્શન હતું તો સીધું અહીંયા આવી ગયું. ને અહીંયાથી ધારો કે અહીંયા મૂકું છું એમની ઓલામાં, ત્યાં પણ તમે આખી માહિતી છે ઉડાડીને ત્યાં મૂકી શકો છો. તો આ વિડીયો મેં તમને કંટ્રોલ X, કંટ્રોલ C અને કંટ્રોલ V સમજાવ્યું છે. થોડો વિડીયો લાંબો થઈ જશે એટલા માટે હું બીજી માહિતી તમને બીજા વિડીયોમાં આપીશ. પણ આ વિડીયોમાં આપણે આટલી માહિતી યાદ રાખીએ. કંટ્રોલ X છે એ કટ માટે, કંટ્રોલ V છે એ કોપી કરેલું હોય કે કટ કરેલું હોય તો એને પેસ્ટ કરવા માટે. ટૂંકમાં શોર્ટકટ કંટ્રોલ X, કંટ્રોલ V અને કંટ્રોલ C. આ 3 વસ્તુ આવડી જશે તો તમને ઘણું બધું આવડી જશે. તો માઇક્રોસોફ્ટ એક્સેલમાં શરૂઆતના જે હોમ મેનુ છે એમાં મુખ્ય બટન છે કટ, કોપી અને પેસ્ટ. 3 કટ, કોપી, પેસ્ટ 3 બટન શીખ્યા. આવતી વખતે આપણે બીજા મેનુ શીખવાનો પ્રયત્ન કરીશું. જે ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રોને જરૂરથી આ વિડીયો મોકલજો. થેન્ક યુ. મળીએ છીએ આવતા વિડીયોમાં.